गोकुलेश कुमार प्यारे की जय। प्यारे की जय। અપને અપના ગુરુદેવ કી છે, અપને અપના ગુરુદેવ કી, એટલે એક ગુરુદેવ ઉપલેટામાં હોય, એક જુનાગઢ માં હોય, ને પોરબંદર માં હોય, ને જામનગર માં હોય, ક્યાં પણ કૃષ્ણ માર્ગમાં ગુરુ સ્થાન અમારું કોઈનું નથી, અમે કોઈ કૃષ્ણ માર્ગ પડે અમે કંઈ એવું નથી કહ્યું, પણ તમે સન્માન કોનું કરો છો, તમે જે સંસ્પર્શ કરો છો અમારા એ કોના કરો છો? ઘણા લોકોને પ્રશ્ન થતા હોય કે વલ્લભપુર સામે જય શ્રી કૃષ્ણ કરાય કે ન કરાય, અમે કેમ સંસ્પર્શ કરીએ છીએ એના, ઘણાને પ્રશ્ન થતા હોય, પણ તમે જે અમારા સંસ્પર્શ કરો છો એ અમારા નથી કરતા, અમારા અંદર બિરાજેલા તમારા ગુરુ શ્રી વલ્લભાચાર્યજી ના કરો, આ જે કાર્ય છે છોકરાઓ પણ એ જ કરે। એકવાર અમે એક ભાઈને પૂછ્યું, મેં કીધું ભાઈ તમારે તો ઘરમાં બધી અનુકૂળતા બધું જ છે, તો પછી મિશ્રી ભોગની શા માટે છે, આગળ વધો ને, તો અમને શું કહે? મને કહે જે વાત એવી છે કે અમારા બાપા કહી ગયા કે આ ઠાકોરજીને મિશ્રી તરજો, જો મોનથાર એક વાર ચખાયડો તો કાયમીનું લાકડું ગળી જાય। એવી રીતે કઈ સેવા હોય? આ કઈ પુષ્ટિ માર્ગ ની સેવા છે? જો આ રીત નથી પુષ્ટિ માર્ગ ની, પુષ્ટિ માર્ગ ની રીત તો એવી છે કે જે તમારી પાસે છે। પુષ્ટિ માર્ગમાં એવું નથી જેમ અમારા બાપાએ કીધું કે રોજ મોનથાર ક્યાંથી કાઢવું, પણ પુષ્ટિ માર્ગમાં એ વાત નથી, પુષ્ટિ માર્ગમાં તો એ વાત છે કે કભી ઘી ઘના, કભી ઘી ઘના, કભી મુઠ્ઠી ચના, કભી ઓભી મના, સમજ્યા ને? ક્યારેક તો ઠાકોરજી એટલું બધું અરોગે, છપ્પન ભોગે અરોગે, ક્યારેક છપ્પન ભોગે આવે પુષ્ટિ માર્ગમાં, ક્યારેક કઈ ન હોય તો દાળ ભાત પણ આરોગી લે ભગવાન, અને કઈ ન હોય તો અમારા પદ્મનાભદાસજી જેવા વૈષ્ણવ હોય કેવળ ચણા ધૈરા, પણ ચણામાં જોવો સ્વાદ કેવો આવ્યો, એ ચણા ધૈરા ને, એ ચણા ધરતા અને બોલતા જાય કે આ બુંદી છે, આ ભજીયા, આજે ભજીયા ચટણી છે, શું છે ને, ન હોય બોલાઈ જાય તો મનોરથ અમારી પાસે આવે, આ ક્યાં બોલ્યા તમે? પણ જે આપણી પાસે તો એ શું કરતા, પદ્મનાભદાસજી ઢગલી કરતા જાય ઠાકોરજી સન્મુખ, અને ઢગલી કરતા કરતા બોલતા જાય કે આ ચણા છે ઠાકોરજીની, જે ઠાકોરજી કે આ ચણા ચણા નથી, આ તો બુંદી છે, આ જલેબી છે, આ ઢોકરા છે, આ ભજીયા, આવું બોલતા જાય, અને બોલતા બોલતા અને ઠાકોરજી અરોગતા જાય। હવે અરોગતા અરોગતા બહેનું એવું કે શ્રી મહાપ્રભુજીના ઘરમાં ખબર પડી કે પદ્મનાભદાસ જે વૈષ્ણવ છે એની આર્થિક સ્થિતિ બહુ ખરાબ છે, અને ઠાકોરજીને કંઈ ધરી શકતા નથી, એટલે ત્યાંથી શ્રી મહાપ્રભુજીના બહુજીએ રાજભોગ સજાવી ઘણી બધી સામગ્રીઓ કરી અને પદ્મનાભદાસજીના ઘરમાં મોકલી, કે જા ભોગ કર, અને જેવું આવ્યું ને અહીંયા એ થાળ મોટો આવ્યો પ્રસાદ, અને જે આવ્યું ને એટલે એને જોઈ અને પદ્મનાભદાસજીને ઠાકોરજી પાસે ગયા છે મથુરાધીશ પાસે, અને જઈને વિનંતી કરી કે જે અહીંયા બિરાજવું જ કે ત્યાં મારા ઘરે રહેવું છે કે આપને શ્રી મહાપ્રભુજીના ઘરે પધારવું, જો શ્રી મહાપ્રભુજીના ઘરે પધારશો તો ત્યાં રોજ છપ્પન ભોગ છે,
અને મારા ઘરે બિરાજવું હોય તો અહીંયા ચણા જ છે, ચણા સિવાય બીજું કાંઈ નથી. ત્યારે ઠાકોરજીનો જવાબ જે છે ને શું હતો, ભગવાને આજ્ઞા કરી કે પદ્મનાભદાસ, જે ચણામાં સ્વાદ આવે છે ને એવો સ્વાદ મને 56 ભોગમાં આવતો નથી. કેમ? તો કે જે છે એનું સમર્પણ એને કરી દીધું. અદ્વેષ્ટા સર્વભૂતા મૈત્રી કરુણ એવ મિત્રતા. ભગવાન કહે છે કે મિત્રતાનો સ્વભાવ હોવો જોઈએ. વૈષ્ણવોનો સ્વભાવ કેવો હોય? મિત્રતાનો સ્વભાવ હોય. વૈષ્ણવોના મિત્ર કોણ હોય? જેમ સાયન્સ ભણતા હોય તો એના મિત્ર કોણ હોય? એ જ લાઈનના હોય ને. ડોક્ટરીનું કરતા હોય ને એ લાઈનના, મેં વકીલનું કરતા એને એ લાઈનના. તો એક વૈષ્ણવના મિત્ર કોણ હોય? તો કે એક વૈષ્ણવ જ હોય. નકર શું થાય? ભગવાન કહે છે કે નહીં, આ તો મિત્રતા તો વૈષ્ણવમાં વૈષ્ણવતા જ. નકર શું થાય? નકર એનો સ્વભાવ ક્યારેય પણ સરખો થાય ને, સ્વભાવ ભળે નહીં. મિત્રતા કરુણા, વૈષ્ણવોની અંદર કરુણાનો સ્વભાવ હોય. આપણા
પછી આપણે મોક્ષના કારણથી મનોરથનું જે મનોરથનું આયોજન કર્યું હોય હા હા એને મારા ધર્મનો કામ અને મોક્ષ માટેની જે ભેટ બોલાવી હોય હા હા એમાં મારા કીના ધ્યાન થઈ ગયો હોય કૃષ્ણ લીલા રમાડી હોય બરાબર ત્યાં ભગવાન તો એક પ્રેમ છે બોલે ને હા હા તો આખા વિના જેટલા પાપી ન હોય બરાબર છે આ બધા કાર્ય કરી પછી જાય ક્યાં સીધા આ જે ન બોલે ને ભેટમાં Oh,
गाइस अभी यहाँ तो कान गोपी का प्रोग्राम चल रहा है, बहुत ही मज़ा आ रहा है, बहुत ही ज़्यादा। और अभी हम चल रहे कुछ नाश्ता करने, क्योंकि यहाँ पे जब गांव आते हैं तो एक ही दिक्कत होती है, क्योंकि यहाँ पे खाने का जल्दी होता है, मतलब 6:30-7 बजे खा लो। अब थोड़ी ना टाइम चलेगा, क्योंकि हम अपने यहाँ तो खाते 9 बजे के आसपास, 8:30-9 बजे के, 8:30 बजे के आसपास, राइट। अब 6:30-6 बजे खा लेंगे तो भूख तो लगेगी, तो अब हम जा रहे हैं गाठिया खाने। अब कोई ढूंढेंगे गाठिया वाला इस गांव में नहीं तो दूसरे गांव में, मैं दूसरा गांव में ढांक वहां पे जाएंगे या फिर कोई और गांव में जाएंगे, लेकिन गाठिया तो खा के ही रहेंगे। हेलो गाइस, ये मेरे दोस्त है और भाई भी है, हम सब आ गए हैं हमारी गुजरात की स्पेशल आइटम खाने के लिए, गाठिया खाने के लिए। और ये है, इसको बोलते हैं फुदीने की चटनी, और इसको बोलते हैं सांभारा। इसको गाठिया बोलते हैं, गाठिया। इसको बनाने वाले भैया ये थे, बोलो श्रीमानी करो चलो। પરિવાર અમારા સગાલા વાલા આજે અમારી પાછળ કઈક અલૌકિક આનંદ મનાવતા હું લાગુ છું, એટલે પૂરા ભાવથી દરેક ને બોલવાનો છે, રાધે રાધે। હા, કારણ કે કાનગોપી અંદર મહારાષ્ટ્ર ન હોય। માતાજીનું માનું છું, પોતપોતાના કુળદેવીના નામ ઉપર હા
હાલો મારી બેનું એ હાલો મારા ભાઈ હલો મારી સૈયા ઘરે સવદા